અમદાવાદમાં નશાકારક કફ સિરપ ઝડપાઈ। વટામણ પાસેથી સિરપની 590 બોટલ જપ્ત કરાઈ। વડોદરાથી રિક્ષામાં લવાઈ હતી સિરપ। 3 આરોપીઓ સાથે ₹88,000નો મુદ્દામાલ જપ્ત કરાયો। તો ગ્રામ્ય એસઓજીએ નશાકારક કફ સિરપની 590 બોટલ જપ્ત કરી લીધી છે। વડોદરાથી રિક્ષામાં આ કફ સિરપ લાવવામાં આવી હતી। જોકે બાતમીના આધારે કફ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે। વટામણ 4 રસ્તા પાસેથી કફ સિરપની બોટલો જપ્ત કરાઈ છે। 3 આરોપીઓ પાસેથી ₹88,000નો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે અને આગળ તપાસ હાથ ધરવામાં આવી છે।